જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ HDV લાઈફની અંદર. અમે લોકો દોસ્તો નડાબેટથી રિટર્ન થઈ રહ્યા છીએ અને ઓન ધ વે અમે લોકો અમારું ડિનર બનાવી રહ્યા છીએ. શું સુપર જગ્યા મળી ગઈ છે દોસ્તો અમને લોકોને. તમે જોઈ રહ્યા છો અમારા રસોઈયાઓ તૈયાર થઈ ગયા છે. સ્મોલ શેફ હાર્વિસ, સ્મોલ શેફ અમારા હાર્વિસ પટેલ. હાય હાય. રેડીમેડ કિચન મળી ગયું છે અમને. ગેસ સ્ટવ તો અમારા જોડે હતો જ ઓલરેડી. આ એક અંકલની દુકાન છે જે રાધનપુરની નજીક જ છે. જે જગ્યાએ અમને પરમિશન માગી કે અમને અહીંયા બનાવવા દેશો જમવાનું, તો એ લોકો હા પાડી. અમે લોકો અહીંયા રેડી કરી રહ્યા છે અમારું નાઇટનું ડિનર. શું બની રહ્યું છે ભાઈ ડિનરમાં? બિરયાની પુલાવ, વેજ પુલાવ બની રહ્યો છે દોસ્તો. અમારી જોડે જે સ્ટવ જે છે એની ફૂલ ડિટેલમાં અમે વિડીયો બનાવેલી છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અમારી કાર અહીંયા મૂકેલી છે, તમે જોઈ શકો છો. આ રોડ છે, બાજુમાં જ રેલવે ફાટક છે. રાધનપુર અને નડાબેટ જવાનો રસ્તો જે છે એની વચ્ચે અમે લોકોએ અહીંયા સ્ટોપ લીધું છે. અહીંયા અમારી કાર છે, સામે એક દુકાન છે જ્યાં કરિયાણાની દુકાન છે, પાર્લર છે આખું, અને ત્યાં અમને રેડીમેડ કિચન મળી ગયું છે. અને અમારો સ્ટવની સાથે અમે લોકો હવે ડિનર બનાવી રહ્યા છીએ. બિરયાની બનાવવા માટે રાઈસને પલાળી રહી છે દર્શના, અને આ સાઈડ સબ્જી કટિંગ થઈ રહ્યું છે. ઓનિયન, પોટેટોઝ, ફ્લાવર, ટામેટું, કોબી, બધી વસ્તુ કટિંગ થઈ રહ્યું છે. હા હા. બાજુમાં ખૂબ સુંદર એવી તમે જોઈ રહ્યા છો એરંડી, મસ્ત એરંડી બનેલી છે. આખું ખેતર છે બાજુમાં જ. એની બાજુમાં એક મંદિર છે. તમને કોન્સ્ટન્ટ અવાજ આવતો હશે, ટું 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 ટું. એ છે રેલવે સ્ટેશન, મીન્સ કે અહીંયા ફાટક છે એનો અવાજ આવે છે. રેલવે ફાટક છે. એવું લાગે છે આ લોકો જમવા કહેવાય ને હોટલની અંદર આ લોકો બનાવતા હોય એવું લાગે છે. તો કસ્ટમર આવીને પૂછવાનું જ છે કે બેન ભાઈ ચા પા પડશે. એવી જગ્યાએ છે ભાઈ, પોઝિશન જો હોય એકદમ, જે અમારું કહેવાય કિચન બી એવી જગ્યાએ છે કે સામેથી ડાયરેક્ટ હાઈવેથી કોઈ બી કાર આવે તો એવું પૂછાય કે ચા મળશે. હવે કુકરની અંદર તેલ રેડવામાં આવી રહ્યું છે. મસાલા બધા રેડી થઈ ગયા છે. સ્ટવ ઓન કરી દીધો છે અમારો. પુલાવનો તડકા મરી રહ્યો છે. સોનલ ભાભી તડકા મરી રહ્યા છે પુલાવનો. સ્પેશિયલ તડકા વાગી રહ્યા છે અને સુગંધી આવી રહી છે મસ્ત. ડુંગળી ને ટામેટા અંદર પડી ગયા છે મસ્ત રીતે, અને કોબીજ પડી છે હવે અંદર. વેજીટેબલ બની રહ્યું છે અત્યારે. ખૂબ સુંદર, ખૂબ સરસ એવી સુગંધી આવી રહી છે. હાર્વિસ ને મારા જો ગાડીની અંદર બેઠા છે અને એન્જોય કરી રહ્યા છે. પિંચુરી 2 જણા, કિસા અને 3 જણા. રાઈસ અંદર નાખી દીધા છે. હવે પાણી રેડી દઈશું થોડું. શું કરવાનું? મસાલો કરવાનો. હવે બધું હલાઈને હવે મસાલો કરીએ. દોસ્તો તમે લોકો જો તમારી ફેમિલી સાથે આવી રીતે ફરવા નીકળતા હોય તો આવી રીતે કોઈ એકવાર આવો એક્સપિરિયન્સ જરૂરથી કરજો. લંચ કે ડિનર બનાવવાનો તમે રોજ ઘરે તો બનાવતા જ હોવ છો, પણ આવી રીતે ઓન ધ વે રોડ ઉપર બનાવીને તમે જો જમવાનું બનાવીને જમશો તો ખરેખર એનો કંઈક અલગ જ એક્સપિરિયન્સ હોય છે. એકવાર જરૂરથી કરજો. અને જો તમે લોકોએ આવો એક્સપિરિયન્સ કર્યો હોય તો પ્લીઝ આની કોમેન્ટની અંદર જરૂરથી લખજો.
કોમેન્ટમાં તમારું નામ અને તમારા ગામનું નામ જરૂરથી લખજો, મને ખબર પડે કે તમે ક્યાંથી છો. ઓન ધ રોડ વેજ બિરયાની બની રહી છે. ઓન ધ રોડ વેજ બિરયાની, લાઈવ બિરયાની તમે જોઈએ છે, પણ આ તો છે ઓન ધ રોડ વેજ બિરયાની. ઓન ધ રોડ વેજ બિરયાની, રોડની ઉપર જ બિરયાની બની રહી છે, એ પણ વેજ બિરયાની. તો દોસ્તો ટ્રેન જઈ રહી છે, દેખાતી હશે તમને કદાચ અહીંયાથી પણ. ખેતરની પાછળથી ટ્રેન જાય છે. પાછળની બાજુ બેક સાઈડ ટ્રેન છે, આગળની બાજુ રોડ છે, વચ્ચે અમારું કિચન છે, એની પર બિરયાની બની રહી છે. કુકર ને બંધ કરી દેવામાં આવ્યું છે. અત્યારે ઇવનિંગના 6:15 થઈ ગયા છે. ધીરે ધીરે અંધારું વધી રહ્યું છે. એ સ્પેશિયલ કુક બોલાયેલા છે અમે, એક છે કલોલથી અને એક છે મહેસાણાથી. સ્પેશિયલ હાયર કરેલા છે. અને અમારા જો બાવરચી વચ્ચે ખાલી મેઇન શેફ, ખાલી આમથી આમ આમાં નાખો, આ નાખો, પેલું નાખો, બસ એ ખાલી બોલવા વાળા ખાલી. ફર્સ્ટ સિટી અમારી વાગી ચૂકી છે, એટલે કે કુકરની પહેલી સિટી વાગી રહી છે. હવે એકદમ અંધારું થઈ ગયું છે, તમને દેખાઈ રહ્યું છે દોસ્તો. લાઇટની સુવિધા અમને આપવામાં આવી છે એના અંકલ દ્વારા. એ અંકલનો આભાર છે કે અમને આવી સારી એવી જગ્યા અમને જ્યાં ડિનર કરવા માટે પરમિશન આપી છે. તો વધારે છે ને તો લોંગ ટાઈમ એટલે. તો દોસ્તો રેડી થઈને કમ્પ્લીટ થઈ ગયું છે અમારી બિરયાની, વેજ બિરયાની. હવે જોઈએ અને ટેસ્ટ કરીશું કેવી લાગે છે. પરફેક્ટ પીરસાઈ ગઈ છે. જો મસ્ત એવી જગ્યાએ બેસી ગયા છે. હવે દરેકની ડીશમાં વેજ બિરયાની આવી રહી છે. કિસાને ભૂખ એવી લાગી છે, કડક કરતી ભૂખ લાગી છે કિસાને. પિન્સી જો, પિન્સીનું મોઢું જુઓ, પિન્સીનું મોઢું જુઓ, કેટલી ભૂખ લાગી છે. જો મોઢા પરથી ખાવો પડે છે. હારીશભાઈ બેસી ગયા છે ડીશમાં લઈને. બચ્ચા પાડી ટેસ્ટ કરીને કહો. ચલો ભાઈ કેવી બની છે? હા બસ બસ ભાઈ બેસું બીજું. શરદભાઈને કોન્ટ્રાક્ટ આપે છે છાશ કાઢવાનો. બટર મિલ્ક કાઢી રહ્યા છે. અહીંયા અમે તો ઉપર મૂકી દઈશું. ખૂબ સુંદર એવી જગ્યા અમને મળી ગઈ છે. અંકલને થેન્ક યુ છે કે અમને મસ્ત સ્પેશિયલ લાઇટ ચાલુ કરી આપવામાં આવી છે અમારા માટે. અમે લોકો એવું લાગે છે કે ઘરે જ બેઠા હોય. જો સામે આ કિચન જે બનાવ્યું છે એ નવું જ કિચન બનાવ્યું છે. એમને પણ અહીંયા રસોઈ બનાવીને હાઈવે પર જેટલા બી આવતા હોય રેસ્ટોરન્ટ બનાવવા માટે બનાવ્યું છે. એનું ઉદ્ઘાટન જે છે અમારા હાથે જ થયું છે. આવા નવા એક્સપિરિયન્સ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. જે સબસ્ક્રાઈબનું બટન આપેલું છે એના પર ક્લિક કરી દેજો દોસ્તો. હવે અમે જમી લઈએ, કેવું બન્યું છે જોઈએ, તમને કહીએ અમે કેવો ટેસ્ટ છે. ક્રિશા કેવો ટેસ્ટ છે? ચલો ક્રિશાને તો સારું લાગ્યું છે. પિન્સુ, હાર્વિશભાઈ, હારું, પરફેક્ટ, ચલો ભાઈ કમ્પ્લીટ સારી બની છે. હવે સરદભાઈ ખાય એટલે એમને કોન્ટ્રાક્ટ આપ્યો છે છાશનો, એમને ફૂલ કરશે ત્યાં સુધી એમને ખાવાનો મેળ નહીં પડે. એક બાજુ ફોન ચાલુ છે એક બાજુ છાશ કાઢે છે. ચલો જવા દો.
ચલો હવે અમે લોકો પણ ટેસ્ટ કરીને તમને કહી દઈએ કે કેવી બની છે. દોસ્તો ખરેખર મસ્ત બની છે. થોડુંક નમક ઓછું છે, નાખી દઈએ એટલે પરફેક્ટ. દોસ્તો તમે લોકો કદાચ અમારી લાસ્ટ વિડીયો આવી જોઈ હશે કે અમે લોકોએ જંગલની અંદર પણ આવી રીતે રસોઈ બનાવેલી છે, મેગી બનાવેલી છે, પુલાવ પણ બનાવેલો છે. ફર્સ્ટ વિડીયો જે હતી અમારી એક, એ વખતે અમારી જોડે ખાલી ઓનલી ને ઓનલી એક તપેલી જ હતી અને અમે લોકોએ મસ્ત એવું એડવેન્ચર કરેલું. એક ડીશ અને એક તપેલીની અંદર અમે લોકોએ મેગી બનાવેલી અને અત્યારે જ અમારી જોડે જે છે ફૂલ સુવિધા સાથે બધી વસ્તુ હવે અમે લોકો લઈને ફરીએ છીએ. તો ચલો દોસ્તો અમે લોકો હવે એન્જોય કરીએ છીએ ડિનરનો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. બાય કહી દો બધા. બાય.